જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ। આજે છે અક્ષય નવમી। હિન્દુ પંચાંગ પ્રમાણે વૈશાખ સુદ ત્રીજની તિથિની જેમ જ કારતક સુદ નવમીની તિથિ ક્યારેય પણ ક્ષય પામતી નથી, તેથી તેને અક્ષય નવમીથી ઓળખવામાં આવે છે। પૌરાણિક કથા અનુસાર અક્ષય નવમીના દિવસે દ્વાપર યુગની શરૂઆત થઈ હતી। કાર્તિક શુક્લ નવમી તિથિના રોજ ભગવાન શ્રી કૃષ્ણએ વૃંદાવનની પરિક્રમા કરી હતી। ત્યારબાદ તેમણે કંસનો વધ કર્યો। ભગવાન વિષ્ણુએ કુષ્માંડ રાક્ષસનો વધ કર્યો હતો। આ કારણથી પણ અક્ષય નવમીનું મહત્વ છે। અક્ષય તિથિની જેમ પ્રભુની લીલાઓ પણ નિત્ય છે। આથી રસેશ પુષ્ટિ પ્રભુએ સારસ્વત કલ્પમાં જે કંઈ લીલા કરી છે તે લીલાઓ આજે પણ નિકુંજમાં ગોપીવૃંદ સાથે કરી રહ્યા છે, તેવી ભાવના રાખી આપણા પુષ્ટિ સંપ્રદાયમાં 12 માસના ઉત્સવોને નિત્ય સેવા પ્રકારમાં વણી લેવામાં આવ્યા છે। આથી આપણા મન મસ્તિકામાં આ લીલાઓ અક્ષય રહે। આ તિથિ સતયુગની શરૂઆતથી શાશ્વત માનવામાં આવે છે। આ જ દિવસે ઇન્દ્રએ સુરભી ગાયનું દૂધ અને આકાશમાંથી જળથી શ્રી ગિરિરાજધારી પુષ્ટિ પ્રભુનો અભિષેક કર્યો હતો। ત્યારથી ભગવાને ગોવિંદ નામ ધારણ કર્યું। આજે અન્નકૂટના શૃંગાર ધરાવવામાં આવે છે, ફૂલોની માળા ધરાવવામાં આવે છે અને ભગવાનની પ્રદક્ષિણા કરવામાં આવે છે। શ્રી વલ્લભાધીશ કી જય।